हाय गाइस, वेलकम टू केमिस्ट्री वीडियो लेक्चर। हूँ छु तुषार चोबटिया। हवे लास्ट वीडियो लेक्चर नी अंदर आपणे SN2 प्रक्रिया विशे वात करेली अने एमनी क्रियाविधि विशे चर्चा करेली। आजना वीडियो लेक्चर नी अंदर SN1 प्रक्रिया अने एमनी क्रियाविधि विशे अभ्यास करीश। हवे सौप्रथम SN1 नो मतलब समझो। S એટલે સબસ્ટિટ્યુશન, N એટલે ન્યુક્લિયોફિલિક, એક્ઝામ્પલ થી સમજ। ધારો કે હેલો આલ્કેન તરીકે આપણે તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ લઈ, જો આ ભાગ જે તૃતીયક બ્યુટાઇલ છે અને એની સાથે બીઆર સમૂહ જોડાય એટલે શું બોલાય? તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ, જેની ન્યુક્લિયોફાઇલ હાઇડ્રોક્સાઇડ આયન સાથે પ્રક્રિયા કરતા બ્રોમાઇડ આયન નું વિસ્થાપન કેના દ્વારા થશે? હાઇડ્રોક્સાઇડ આયન દ્વારા, એટલે કે હાઇડ્રોક્સિલ સમૂહ દ્વારા। તો આપણને શું મળશે? તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ। ઓકે, હવે આ જે રાસાયણિક પ્રક્રિયા છે તે ધ્રુવીય પ્રોટિક દ્રાવકની હાજરીમાં કરવામાં આવે છે। હવે ધ્રુવીય પ્રોટિક દ્રાવક એટલે કેવા દ્રાવક? તો કે પાણી છે, પછી આલ્કોહોલ, આલ્કોહોલ તરીકે તમે ઇથેનોલ લઈ લો, પછી આ ઉપરાંત એસિડ, એસિડ તરીકે તમે એસિટિક એસિડ લઈ લો। તો આ બધા દ્રાવકો જુઓ, આ બધા સોલવન્ટ જુઓ, સ્વભાવે ધ્રુવીય છે અને બધા જ સોલવન્ટ પ્રોટોન દર્શાવે છે, પ્રોટોન ધરાવે છે અને જરૂર પડે ત્યારે પ્રોટોન રિલીઝ કરશે। એટલા માટે આ બધા જ દ્રાવકોને ધ્રુવીય પ્રોટિક દ્રાવકો કહેવામાં આવે છે। જે પ્રોટોન રિલીઝ કરે એને શું કહેવાય? ધ્રુવીય પ્રોટિક દ્રાવક। ઓકે, એનું સ્વભાવે ધ્રુવીય છે। ઓકે, હવે એમનું કાર્ય શું છે? તો કે કાર્બન હેલોજન વચ્ચેનો બોન્ડ બ્રેક કરવા। કે તો કે આ બધા જ પ્રોટોન દર્શાવે છે, ધરાવે છે, એટલે કે પ્રોટોન H+। હવે અહીંયાથી કાર્બન અને હેલોજન વચ્ચે વિદ્યુત ઋણતાનો તફાવત હોવાને કારણે Br ઉપર આંશિક ઋણ, કાર્બન ઉપર આંશિક ધન, તો નેગેટિવ જે પોઝિટિવ તરફ એટ્રેક્શન દર્શાવશે, એટલે કે બ્રોમાઇડ આયન H+ તરફ એટ્રેક્શન દર્શાવે, જેના કારણે કાર્બન અને Br વચ્ચેનો બોન્ડ શું થાય? બ્રેક। એટલે આ બધા જ જે ધ્રુવીય પ્રોટીન દ્રાવકો છે એનું કાર્ય શું છે? કાર્બન અને Br વચ્ચેનો બોન્ડ બ્રેક કરે। ઓકે ગાઈસ, રેડી? ચાલો હવે આગળ વાત કરીએ। હવે આ પ્રક્રિયા રાસાયણિક ગતિકી અનુસાર પ્રથમ ક્રમની છે। આપેલ રાસાયણિક પ્રક્રિયાનો વેગ ફક્ત સબસ્ટ્રેટની સાંદ્રતાના 1 ઘાતાંકને સમપ્રમાણમાં હોય છે। હવે રાસાયણિક ગતિકી અનુસાર પ્રથમ ક્રમની છે એ તો આપણે એક્સપેરિમેન્ટલ દ્વારા નક્કી કરીશું। એટલે કેવી રીતે નક્કી કરે? તો કે અહીંયા જે હેલો આલ્કેન છે, જ્યાં હેલો આલ્કેન તરીકે આપણે તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ લીધો છે, એમનું પ્રમાણ વધારો ઘટાડો અને પ્રક્રિયાના વેગમાં કઈ ફેરફાર થાય છે કે નહીં એ છે। જો પ્રક્રિયાના વેગમાં ફેરફાર થતો હોય તો એ પ્રક્રિયાનો વેગ સબસ્ટ્રેટની સાંદ્રતા ઉપર આધાર રાખે, અને એક તરફ ન્યુક્લિયોફાઇલની સાંદ્રતામાં ફેરફાર કરો, કોન્સન્ટ્રેશનમાં ફેરફાર કરો, જો પ્રક્રિયાના વેગમાં વધારો કે ઘટાડો થતો હોય તો પ્રક્રિયાનો વેગ ન્યુક્લિયોફાઇલની સાંદ્રતા ઉપર આધાર રાખે। પરંતુ અહીંયા ન્યુક્લિયોફાઇલની સાંદ્રતામાં ફેરફાર કરતા પ્રક્રિયાના વેગમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી, પરંતુ સબસ્ટ્રેટની સાંદ્રતામાં ફેરફાર કરતા પ્રક્રિયાના વેગમાં ફેરફાર થાય છે। એનો મતલબ આ રાસાયણિક પ્રક્રિયાનો વેગ ફક્ત સબસ્ટ્રેટની સાંદ્રતા ઉપર આધાર રાખે છે। ઓકે ગાઈસ, રેડી? અહીંયા ન્યુક્લિયોફાઇલની સાંદ્રતામાં ફેરફાર કરતા પ્રક્રિયાના વેગમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી, એટલા માટે પ્રક્રિયાનો વેગ ન્યુક્લિયોફાઇલની સાંદ્રતા ઉપર આધાર રાખશે નહીં। ઓકે ગાઈસ, રેડી? એટલે રાસાયણિક ગતિકી અનુસાર આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પ્રથમ ક્રમની છે। કેમ? તો કે સબસ્ટ્રેટની સાંદ્રતા ઉપર આધાર રાખે છે, ન્યુક્લિયોફાઇલની સાંદ્રતા ઉપર આધાર રાખતા નથી। ઓકે, રેડી? હવે આ જે રાસાયણિક પ્રક્રિયા છે એ રાસાયણિક પ્રક્રિયાની ક્રિયાવિધિ વિશે વાત કરીએ।
तृतीयक ब्यूटाइल ब्रोमाइड बी आर सी एच थ्री कार्बन बी आर कार्बन अने सी एच थ्री आ बने जे बॉन्ड छे या बोर्ड ना समतल में रहेला छे। अबे डैश द्वारा जे कार्बन अने कार्बन वच्चे नो बॉन्ड छे ते बोर्ड नी बैक साइड छे। घन फाचर डार्क लाइट द्वारा जे कोई बॉन्ड दर्शावेलो छे जे कार्बन कार्बन वच्चे छे जे बोर्ड नी फ्रंट साइड એટલે કે આપણી તરફ એટલે કે આગળના ભાગમાં છે। ઓકે રેડી। હવે SN1 પ્રક્રિયા જે બે તબક્કામાં થાય છે એમાં સૌપ્રથમ આપણે પ્રથમ તબક્કો લઈ તો અહીંયા કહીએ તબક્કો નંબર 1। હવે તબક્કા નંબર 1 માં શું થાય છે તો કે કાર્બોકેટાયનની રચના। તબક્કા નંબર 1 માં શું થશે કાર્બોકેટાયનની રચના। હવે પ્રથમ તબક્કો જે ધીમો તબક્કો છે ધીમો તબક્કો હંમેશા વેગ નિર્ણાયક તબક્કો કહેવાય। હેડી એટલે પ્રથમ તબક્કાની અંદર શું થશે તો કે સબસ્ટ્રેટમાં સબસ્ટ્રેટ તરીકે કોણ છે હેલો આલ્કેન અહીંયા આપણે કોને લીધો છે તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ એટલે અહીંયા CBr વચ્ચેનો બોન્ડ ધીમે ધીમે શું થશે બ્રેક અને આ બંધ તૂટવાની શક્તિ ક્યાંથી મળશે તો કે ધ્રુવીય પ્રોટિક દ્રાવક તરફ એટલે ધીમે ધીમે CBr વચ્ચેનો બોન્ડ શું થશે બ્રેક। હવે CBr વચ્ચેનો બોન્ડ બ્રેક થાય એટલે આ કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ આવશે કારણ કે ઓલરેડી કાર્બન અને Br વચ્ચે ઇલેક્ટ્રોનેગેટિવિટીમાં શું હોય છે તફાવત Br ની વધારે હોય એટલે એની ઉપર નેગેટિવ ચાર્જ કાર્બન ની ઓછી હોય એટલે એના ઉપર પોઝિટિવ ચાર્જ રેડી એટલે આ કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ આવશે એટલે કાર્બોકેટાયનની શું થશે રચના। રેડી હવે એવા સમય આ ત્રણેય કાર્બન એક જ સમતલમાં દોરેલા છે જોઈ આ જે તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ છે એક સ્ટ્રક્ચર જો આ પ્રકારે છે ત્રણેય મિથાઇલ સમૂહ આ તરફ તમને દેખાય છે ઓકે અને આ તરફ કોણ છે Br હવે આ Br સમૂહ બ્રોમાઇડ આયન તરીકે દૂર થાય છે એટલે આખી રચના કઈ આવી એટલે આખો એક જ સમતલ તૈયાર થશે અને એક જ સમતલ ઉપર ત્રણેય બંધ જોવા મળશે આ ત્રણેય બંધ એક જ સમતલમાં ફેરવાશે CH3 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 ધન વીજભારિત કાર્બન ત્રણ કાર્બન સાથે જોડાયેલ છે પરિણામે એને શું કહેવાય તૃતીયક કાર્બોકેટાયન પ્લસ અહીંયા શું મળશે બ્રોમાઇડ। હવે જો અહીંયા કાર્બન નું સંકરણ કયું છે sp2 અને આકાર જો ટ્રાયગોન એટલે કે ત્રિકોણ આકાર જોવા મળે છે રેડી તો આ જે છે પ્રથમ તબક્કો છે પ્રથમ તબક્કો જે ધીમો તબક્કો છે અને કેવો તબક્કો છે વેગ નિર્ણાયક તબક્કો અને વેગ નિર્ણાયક તબક્કાને આધારે જ જે તે પ્રક્રિયાનો વેગ નક્કી કરી શકાય તો અહીંયા જો ફક્ત કોણ સંકળાયેલું છે પ્રથમ સ્ટેપની અંદર હેલો આલ્કેન એટલા માટે SN1 પ્રક્રિયા સબસ્ટ્રેટની સંતા ઉપર આધાર રાખે છે કે ગાઈસ ક્લિયર। હવે જઈએ તબક્કો નંબર 2 તબક્કા 1 માં કોની રચના થઈ કાર્બોકેટાયન તબક્કા 2 ની અંદર શું થશે તો કે કાર્બોકેટાયન ઉપર કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક શું કરશે એટ હવે તમે જો પોઝિટિવ વાળા કાર્બન સાથે ત્રણ સમૂહો છે ત્રણેય સમૂહો એક જ સમતલમાં છે ઓકે એટલે ધારો કે આ બોર્ડ એક સમતલ છે તો આ બોર્ડના સમતલની અંદર જ આ ત્રણેય બંધ સંકળાયેલા છે તો હવે બોર્ડની પાછળનો એટલે બેક સાઈડ એકદમ ખાલી છે ફ્રન્ટ સાઈડ એટલે આગળનો ભાગ એકદમ ખાલી છે એટલે ન્યુક્લિયોફાઇલ
ધન વીજભારિત કાર્બન ઉપર બેક સાઈડ થી એટેક કરી શકશે અને ફ્રન્ટ સાઈડ થી એટેક કરી શકશે ઓકે તો જોઈએ કઈ રીતે હોય ન્યુક્લિયોફાઇલ તરીકે કોણ છે મિત્રો હાઇડ્રોક્સાઇડ આયન તો હાઇડ્રોક્સાઇડ આયન તમે જો આ ધારો કે આપણી ફ્રન્ટ સાઈડ છે તો ફ્રન્ટ સાઈડ ઉપર કોઈ નથી એનો મતલબ ફ્રન્ટ સાઈડ થી કે આગળના ભાગ ઉપરથી પણ ન્યુક્લિયોફાઇલ શું કરી શકશે એટેક અને બેક સાઈડ પાછળના ભાગ ઉપરથી પણ શું કરી શકશે એટેક ઓકે ગાઈસ રેડી હવે જો ફ્રન્ટ સાઈડ એટલે કે આગળના ભાગ ઉપરથી એટેક કરશે તો કઈક આવી રચના થશે ખાસ ધ્યાન રાખજો कार्बन ओ एच सी एच थ्री सी एच थ्री અને સી એચ તમે અહીંયા જો પ્રક્રિયકોમાં જેમ સમૂહોની અવકાશીય ગોઠવણી છે એવી જ ગોઠવણી ત્યાં જોવા મળી ની પછી આવું ક્યારે થયું તો કે પોઝિટિવ વાળા કાર્બન ઉપર ન્યુક્લિયોફાઇલ ફ્રન્ટ સાઈડ થી એટેક કરે રેડી ત્યારે રચના ત્યારે નિપજની રચના એકદમ કોના જેવી મળી પ્રક્રિયક છે રેડી તો પ્રક્રિયકમાં જે અવકાશીય ગોઠવણી છે સમૂહોની એવી જ સમૂહોની ગોઠવણી જો નિપજમાં હોય તો બનતી નિપજને રિટેન્શન કે ધારણ કહેવાય અહીંયા શું થયું રિટેન્શન કે ધારણ હવે ધારો કે ફ્રન્ટ સાઈડ ને બદલે બેક સાઈડ થી એટેક થાય છે કઈ સાઈડ થી એટેક થાય છે મિત્રો બેક સાઈડ થી એટલે અહીંયા થી એટેક થાય તો શું થશે કાર્બન અહીંયા OH આવશે અને અહીંયા કોણ આવશે CH3 CH3 અહીંયા જો કોણ આવશે CH3 આ નિપજ પ્રક્રિયકોમાં સમૂહોની જેમ ગોઠવણી છે એનાથી એકદમ ઓપોઝિટ સાઈડ એટલે કે એકદમ ઓપોઝિટ વિરુદ્ધી વિરુદ્ધ બાજુ સમૂહોની શું જોવા મળે છે અવકાશીય ગોઠવણી તો અહીંયા જે કાંઈ થયું એને ઇન્વર્ઝન કહેવાય એટલે કે રૂપાંતર થઈ ગયું વ્યુત્ક્રમણ થઈ ગયું રેડી તો જ્યારે રિટેન્શન થતું હશે ઇન્વર્ઝન થતું હશે ત્યારે તમને મિરર ઇમેજ એટલે કે કંઈક વસ્તુ પ્રતિબિંબ મળશે ઓકે ગાઈસ રેડી આ બંને એકબીજાના શું થયા ભાઈ વસ્તુ પ્રતિબિંબ ઓકે ગાઈસ ક્લિયર હવે આગળ આ એક પોઈન્ટ ખાસ ધ્યાન રાખજો કારણ કે પોઝિટિવ વાળા કાર્બન ઉપર ફ્રન્ટ સાઈડ થી એટેક કરી શકાય છે અને બેક સાઈડ થી એટેક કરી શકાય છે કારણ કે અહીંયા ત્રણેય કાર્બન એક જ સમતલમાં ગોઠવાયેલા છે એટલે પાછળના ભાગે એટેક થઈ શકે અને આગળના ભાગ ઉપરથી પણ એટેક થઈ શકે રાઈટ જો ફ્રન્ટ સાઈડ થી એટેક થાય તો પ્રક્રિયકોમાં જે કોઈ અવકાશીય ગોઠવણી છે એવી જ ગોઠવણી નિપજમાં મળશે તેને રિટેન્શન કે ધારણ કહીશું અને બેક સાઈડ થી એટેક થાય તો આપણને મળતી નિપજને શું કહીશું ઇન્વર્ઝન કેમ તો કે પ્રક્રિયકોમાં જે સમૂહોની ગોઠવણી છે એકદમ ઓપોઝિટ સમૂહોની ગોઠવણી ક્યાં મળશે નિપજ અને એકબીજાના શું બનશે વસ્તુ પ્રતિબિંબ ઓકે ક્લિયર હવે SN1 પ્રક્રિયા માટે આલ્કાઇલ હેલાઇડની પ્રતિક્રિયાત્મકતા વિશે વાત કરીએ તો પ્રથમ તબક્કાની અંદર જે કાર્બોકેટાઇનની રચના થાય છે એમાં જે કાર્બોકેટાઇન બને છે એ કાર્બોકેટાઇનની સ્થાયીતા જેમ વધારે એમ પ્રક્રિયા વેગ કેવો હશે વધારે એમ પ્રતિક્રિયાત્મકતા કેવી હશે વધારે તો સ્વાભાવિક છે અહીંયા જુઓ તૃતીય કાર્બોકેટાઇનની રચના થઈ છે એનો મતલબ ક્યારે મળશે તૃતીય કાર્બોકેટાઇન તો કે તૃતીય હેલાઇડ હશે ત્યારે એનો મતલબ તૃતીય હેલાઇડ SN1 પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા કેવી હશે સૌથી વધારે અહીંયા જુઓ તૃતીયક
x લઈએ તો તૃતીયક બ્યુટાઇલ હેલાઇડ છે એટલે આ કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ આવશે એનો મતલબ પોઝિટિવ વાળો કાર્બન ત્રણ કાર્બન સાથે થાય એટલે તૃતીયક કાર્બોકેટાઇન થાય અને તૃતીયક કાર્બોકેટાઇનની સ્થાયીતા સૌથી વધારે હોય સેકન્ડરી કાર્બોકેટાઇન ની રચના થશે હવે સેકન્ડરી કાર્બોકેટાઇન જેની સ્થાયીતા તૃતીય કાર્બોકેટાઇન કરતા કેવી હોય છે ઓછી લામણ તૃતીય હેલાઇડની સાપેક્ષે સેકન્ડરી હેલાઇડની પ્રતિક્રિયાત્મકતા ઓછી એમનાથી ઓછી પ્રાથમિક હેલાઇડની કેમ તો કે ત્યાં પ્રાથમિક પ્રકારનો કાર્બોકેટાઇન બનશે કારણ કે આ કાર્બન ઉપર પોઝિટિવ ચાર્જ આવશે અને એ બીજા એક જ કાર્બન સાથે ભાઈને અને પ્રાથમિક કાર્બોકેટાઇનની સ્થાયીતા સેકન્ડરી અને ટર્શરી કરતા કેવી છે ઓછી ઓકે ગાઈસ એટલા માટે પ્રાથમિક હેલાઇડ SN1 પ્રત્યે સૌથી ઓછી પ્રતિક્રિયાત્મકતા દર્શાવશે અને સૌથી ઓછી પ્રતિક્રિયાત્મકતા કોની હશે મિથાઇલ હેલાઇડ કેમ તો કે અહીંયા મિથાઇલ કાર્બોકેટાયન ની રચના થશે અને મિથાઇલ કાર્બોકેટાયન એટલે કે ત્યાં એક જ કાર્બન છે એટલે એની સ્થાયીતા સૌથી ઓછી છે પરિણામે SN1 પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા કેવી હશે સૌથી ઓછી ઓકે ગાઈસ રેડી અને અહીંયા ખાસ વીક ન્યુક્લિયોફાઇલ હોય તો પણ પોઝિટિવ વાળા કાર્બન ઉપર સળતાથી અટેક થશે કારણ કે વીક ન્યુક્લિયોફાઇલ એટલે કે એમની પાસે ઇલેક્ટ્રોન તો હશે જ કે જે ઇલેક્ટ્રોન ધનિક સ્પીસીસ તો હશે જ જે સરળતાથી પોઝિટિવ વાળા કાર્બન સાથે શું કરી શકશે એટ્રેક્શન એડી પણ SN2 પ્રક્રિયાની અંદર વીક ન્યુક્લિયોફાઇલ ચાલશે નહીં ત્યાં કેવો જશે સ્ટ્રોંગ ઓકે ગાઈસ રેડી ખાસ ધ્યાન રાખજો SN1 પ્રક્રિયા બે તબક્કામાં થાય છે પ્રથમ તબક્કાની અંદર કાર્બોકેટાઇન ની રચના થાય છે બીજા તબક્કાની અંદર કાર્બોકેટાઇન પર કેન્દ્ર અનુરાગી પ્રક્રિયા શું કરે છે આક્રમણ ઓકે ગાઈસ ક્લિયર અને આ બે ખાસ ધ્યાન રાખજો વસ્તુ પ્રતિબિંબ ધારણ ક્યારે હોય અને ઇન્વર્ઝન ક્યારે હોય જો કે એમના વિશે હજુ આપણે આ જ ચેપ્ટરમાં આગળ ઉપર ચર્ચા કરવાના છીએ ઓકે ક્લિયર હવે આગળ વાત કરીએ ધારો કે આપણી પાસે આલ્કાઇલ હેલાઇડ એટલે કે RX જ્યાં X બરાબર ફ્લોરિન ક્લોરિન બ્રોમિન અને આયોડિન છે ધારો કે RI RBr RCl R તો અહીંયા SN1 પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા સૌથી વધારે કોની હશે RI એમનાથી ઓછી RBr એમનાથી ઓછી RCl અને સૌથી ઓછી RI શું કામ તો કે કાર્બન અને આયોડિન વચ્ચે જે બંધ સંકળાયેલો છે એ બંધની બંધ લંબાઈ સૌથી વધારે છે પરિણામે આ બોન્ડને બ્રેક કરવો સરળ રહેશે પરિણામે અહીંયા કાર્બોકેટાઇન સરળતાથી બનશે એટલે જેમ કાર્બોકેટાઇન ની રચના સરળતાથી થાય એમ પ્રતિક્રિયાત્મકતા SN1 પ્રત્યે કેવી હશે વધારે ઓકે એટલે અહીંયા બંધ લંબાઈ સૌથી વધારે છે ઓકે જ્યારે અહીંયા ઓછી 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 જેમ બંધ લંબાઈ ટૂંકી થતી જશે એમ બંધને થોડો વધુ ને વધુ મુશ્કેલ થતો જાય એમ પ્રક્રિયા વધુ ને વધુ મુશ્કેલ થતી ઓકે એટલે અહીંયા બંધ લંબાઈ સૌથી વધારે છે એટલે આ બોન્ડને બ્રેક કરવો સરળ છે અને ધારો કે આલ્કાઇલ સમૂહ એક સમાન છે તો RI સૌથી ઝડપી એમનાથી ધીમી RBr એમનાથી ધીમી RCl સૌથી ધીમી R ઓકે ગાઈસ ક્લિયર તો આજના વિડિયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખી હવે નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર SN1 અને SN2 આ બંને જે કોઈ પ્રોસેસ છે એમના તફાવત વિશે વાત કરીશું અને કેટલાક એક્ઝામ્પલ વિશે પણ ચર્ચા કરીશું ઓકે ગાઈસ રેડી તો મારી યુટ્યુબ ચેનલ કેમિસ્ટ તુષારસોને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને વધુ ને વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો જય હિન્દ જય ભારત થેન્ક યુ સો મચ